નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતી માધ્યમ ધોરણ 2ના વિષય અંગ્રેજીના લેસન નંબર 5 વિશે ભણીશું, જે શું છે બર્ડ્સ. BIRDS, બર્ડ્સ એટલે કે પક્ષીઓ. તો સૌપ્રથમ તમને અહીં કેટલાક પક્ષી આપવામાં આવ્યા છે. તો અહીં સૌથી પહેલાં તમને આ સાનું ચિત્ર આપવામાં આવ્યું છે હેન. તો અહીં તમને એના અંગ્રેજી સ્પેલિંગ, અંગ્રેજી ઉચ્ચાર અને ગુજરાતી અર્થ પણ આપવામાં આવ્યા છે. તો અહીં આપણે જોયું કે સૌથી પહેલું ચિત્ર શાનું છે? હેન, મરઘીનું છે. તો મરઘીને અંગ્રેજીમાં શું કહેવામાં આવે છે? હેન, HEN, હેન એટલે મરઘી. ત્યારબાદ અહીં બીજું ચિત્ર આપવામાં આવ્યું છે ઘુવડનું. એને અંગ્રેજીમાં શું કહેવામાં આવે છે? આઉલ. તો તમને અહીં એની સ્પેલિંગ આપવામાં આવે છે OWL, આઉલ એટલે કે ઘુવડ. ત્યારબાદ તમને આ ત્રીજું ચિત્ર શાનું દેખાઈ રહ્યું છે વિદ્યાર્થી મિત્રો? કૂકડાનું. તો એને અંગ્રેજીમાં શું કહેવામાં આવે છે? કોક. તો ચલો અહીં એની સ્પેલિંગ જોઈએ. COCK, કોક એટલે કૂકડો. ત્યારબાદ અહીં આગળ તમને આ શાનું ચિત્ર દેખાઈ રહ્યું છે? કાગડાનું. તો એને અંગ્રેજીમાં શું કહેવામાં આવે છે? ક્રો. તો અહીં તેની સ્પેલિંગ આપવામાં આવે છે CROW, ક્રો એટલે કાગડો. ત્યારબાદ આ છે બતક. તો બતકને અંગ્રેજીમાં શું કહેવાય છે વિદ્યાર્થી મિત્રો? કોણ જણાવશે મને કે બતકને અંગ્રેજીમાં શું કહેવામાં આવે છે? બતકને અંગ્રેજીમાં કહેવામાં આવે છે ડક. શું કહેવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો? ડક. તો ડકની સ્પેલિંગ શું આવશે? DUCK, ડક એટલે કે બતક. ત્યારબાદ અહીં તમને આગળ આ બતક જેવું જ દેખાતું આ એક પક્ષી છે, જેને શું કહેવામાં આવે છે? હંસ કહેવામાં આવે છે, જે એકદમ વ્હાઇટ રંગનું એટલે કે સફેદ રંગનું જ હોય છે. અહીં તેની સ્પેલિંગ આપવામાં આવી છે SWAN, સ્વેન એટલે કે હંસ. ત્યારબાદ તમને અહીં આ શાનું ચિત્ર દેખાઈ રહ્યું છે વિદ્યાર્થી મિત્રો? કબૂતરનું. તો એને અંગ્રેજીમાં શું કહેવામાં આવે છે? ડવ, DOVE, ડવ એટલે કે કબૂતર. ત્યારબાદ આ શાનું ચિત્ર છે વિદ્યાર્થી મિત્રો? કોણ જણાવશે મને કે આ શાનું ચિત્ર છે? આ છે પોપટનું ચિત્ર, જેને અંગ્રેજીમાં શું કહેવામાં આવે છે? પેરોટ. તો તમને અહીં એની સ્પેલિંગ આપવામાં આવે છે PARROT, પેરોટ એટલે કે પોપટ. ત્યારબાદ તમને આ શાનું ચિત્ર દેખાઈ રહ્યું છે? ચકલીનું. તો ચકલીને અંગ્રેજીમાં શું કહેવામાં આવે છે? સ્પેરો. તો અહીં તમને એની સ્પેલિંગ આપવામાં આવી છે SPARROW, સ્પેરો એટલે કે ચકલી. ત્યારબાદ તમને અહીં આ શાનું ચિત્ર આપવામાં આવ્યું છે? મોરનું. તો તમે બધા જ જાણો છો વિદ્યાર્થી મિત્રો કે મોર એ આપણું રાષ્ટ્રીય પક્ષી છે, બરાબર ને? તો ચલો આપણે એની અંગ્રેજીમાં શું કહેવાય? તો એને અંગ્રેજીમાં કહેવાય પીકોક. તો ચલો એની સ્પેલિંગ જોઈશું. PEACOCK, પીકોક એટલે કે મોર. ત્યારબાદ આ શું છે? ગરુડ છે. શું છે? ગરુડ છે. એને અંગ્રેજીમાં શું કહેવામાં આવે છે? ઈગલ. તો ચલો એની સ્પેલિંગ જોઈએ. EAGLE, ઈગલ એટલે કે ગરુડ. ત્યારબાદ તમને અહીંયા લાસ્ટમાં શાનું ચિત્ર દેખાય છે? બગલાનું. શાનું ચિત્ર છે? બગલાનું. બગલો શું કરે છે? તળાવ કે નદીમાંથી માછલીઓ એની ચાંચ વડે પકડીને ખાય છે. તો અહીં બગલાને અંગ્રેજીમાં શું કહેવામાં આવે છે? સ્ટ્રોક. શું કહેવામાં આવે છે? સ્ટ્રોક. કેમ? કારણ કે તમે જોઈ શકો છો કે એના જે પગ છે એ એક ભૂંગળીની જેમ લાંબા, અને એની ચાંચ પણ કેવી છે? લાંબી છે. તો બગલાને અંગ્રેજીમાં શું કહેવામાં આવે છે? સ્ટ્રોક. તો અહીં એની સ્પેલિંગ આપવામાં આવે છે STORK, સ્ટ્રોક એટલે કે બગલું. એટલે કે સ્ટ્રોની જેમ શું છે? એના પગ છે, જે આપણે સ્ટ્રો જોઈએ છે, આપણે જે ભૂંગળી જોઈએ છે, તે કેવી સીધી અને લાંબી પતલી હોય છે, તેવું જ બગલાના પગ અને ચાંચ છે. તો એના ઉપરથી એનું નામ છે સ્ટ્રોક. સ્ટ્રોક એટલે કે બગલો. ત્યારબાદ હવે આગળ જોઈશું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો તમને અહીં ફન ટાઈમ આપવામાં આવ્યું છે, અને કહેવામાં આવ્યું છે કે બોક્સમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને પક્ષીઓના નામ લખો. તો તમને અહીં કેટલાક આ રીતે આ પક્ષીઓના ચિત્ર દેખાઈ રહ્યા છે. તો તમને અહીં કહેવામાં આવ્યું છે કે આ જે બોક્સ છે એનો ઉપયોગ કરીને તમારે આ પક્ષીઓના નામ શોધવાના છે, અને નીચે આપેલી અહીં આ લાઈનોની અંદર તમારે એને લખવાના છે, બરાબર? તો આ શાનું ચિત્ર છે વિદ્યાર્થી મિત્રો? આપણે અત્યારે જ આગળ જોઈ ગયા. તો શાનું ચિત્ર છે? ડકનું. તો અહીં તમે લખી શકો છો
આવી રહ્યો સ્પેલિંગ. ડક એટલે કે બતક. ત્યારબાદ આ સાનું ચિત્ર છે હેન. તો તમે આ જોઈ શકો છો, પહેલો સ્પેલિંગ છે HEN, હેન એટલે કે મરઘી. ત્યારબાદ આ શું છે? કાગડો. તો કાગડાને અંગ્રેજીમાં શું કહેવામાં આવે છે? ક્રો. તો અહીં તમે લખી શકો છો CROW, ક્રો. ક્રો એટલે કે કાગડો. તો સમજાય ને વિદ્યાર્થી મિત્રો કે પહેલું ચિત્ર બતક એટલે કે ડકનું છે, ત્યારબાદ મરઘી એટલે કે હેન અને કાગડો એટલે કે ક્રો. આ રીતે તમારે અહીં સ્પેલિંગ લખવાની છે. ત્યારબાદ આગળ જોઈશું. તો અહીં તમને આ સાનું ચિત્ર આપવામાં આવ્યું છે ઘુવડનું. તો ઘુવડને અંગ્રેજીમાં શું કહેવાય છે? આઉલ. તો અહીં તમે એની સ્પેલિંગ લખશો OWL, આઉલ એટલે કે ઘુવડ. ત્યારબાદ તમને અહીંયા કબૂતરનું ચિત્ર દેખાઈ રહ્યું છે. એને અંગ્રેજીમાં શું કહેવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો? ડવ. DOVE, ડવ. ત્યારબાદ તમને અહીંયા સાનું ચિત્ર આપવામાં આવ્યું છે હંસનું ચિત્ર. સાનું? હંસનું ચિત્ર. તો એને અંગ્રેજીમાં શું કહેવામાં આવે છે? શ્વાન. શું કહેવામાં આવે છે? શ્વાન. SWAN, શ્વાન. તો આ રીતે તમારે અહીં પણ આ પક્ષીઓના ચિત્ર જોવાના છે અને એના નામ ઉપરથી શોધીને લખવાના છે. તો ચલો હવે આગળ છેલ્લું ચિત્ર જોઈ લઈએ. તો અહીં આ છેલ્લું ચિત્ર આપવામાં આવ્યું છે કોક એટલે કે મરઘાનો. તો એને અંગ્રેજીમાં શું કહેવામાં આવે છે? COCK, કોક એટલે કે મરઘો. તો વિદ્યાર્થી મિત્રો, તમને સમજાયું ને કે તમારે આ ચિત્રો જોઈને એના નામ ઉપરથી શોધીને કઈ રીતે લખવાનું છે. તમારે આ બોક્સનો ઉપયોગ કરીને દરેક નામ લખવાના છે. બરાબર? તો ચલો હવે આગળ જોઈશું. તો અહીં વિદ્યાર્થી મિત્રો તમને કહેવામાં આવે છે કે ચિત્રમાં રંગ પૂરો અને કવિતા ગાઓ. તો તમને અહીં એક ચિત્ર દેખાઈ રહ્યું છે. જો ચિત્રની અંદર એક બાળકી છે, એ અહીં આ જે બાળકી છે એ અહીં બારી પર બેસેલા આ કબૂતરને જોઈ છે. કબૂતર છે કે કોઈ પણ પક્ષી છે એને એ જોઈ છે. તો તમારે તમારી મનપસંદ રંગો આ ચિત્રની અંદર ભરવાના છે. તો ચલો હવે આપણે ત્યારબાદ અહીં જે કવિતા આપવામાં આવી છે એને આપણે જોઈએ. તો અહીં કવિતા આપવામાં આવી છે Once I saw a little bird come hop hop hop. એકવાર મેં એક નાનું પક્ષી જોયું જે કૂદકા મારીને આવતું હતું. So I cried, little birds, will you stop, stop, stop? તેથી મેં બૂમ પાડી, ઓ નાના પક્ષી, શું તમે કૂદવાનું બંધ કરશો? આ તમે કેવી રીતે કરો છો? And was going to the window to say how do you do? અને તમે આ કેવી રીતે કરો છો એમ કહેવા હું બારે પાસે જઈ રહી હતી. But he shook his little tail and far away he flew. પરંતુ એણે શું કર્યું? એની જે નાની પૂંછડી છે એ હલાવી દીધી અને તેણે દૂર ઉડી ગયું. તો સમજાયો ને વિદ્યાર્થી મિત્રો કે આ કવિતામાં શું કહેવામાં આવે છે કે આ બાળકીએ એક નાનું પક્ષી જોયું હતું જે કૂદકા મારીને આવતું હતું. તો તેને જોઈને બાળકીએ બૂમ પાડી, એ નાના પક્ષી, શું તમે કૂદવાનું બંધ કરશો? તમે કેવી રીતે આ કરો છો એમ કહેવા હું બારી પાસે જઈ રહી હતી, પરંતુ તેણે તેની નાની પૂંછડી હલાવી દીધી અને દૂર એ ઉડી ગયું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જ આપણું આ પ્રકરણ 5 બર્ડ્સ એટલે કે પક્ષીઓનું જે આ પ્રકરણ હતું આપણું એ અહીં પૂરું થાય છે. તો હું આશા કરું છું કે મેં તમને જે સમજાવ્યું એમાં તમને ખૂબ સારી રીતે સમજ પડી હશે. તો હવે મળીશું આપણે બીજા વિડીયો વખતે. આવજો.